જ્યારે આપણે શિવ કહીએ છીએ, સામાન્યપણે તેમને હંમેશા સ્વયંભૂ કહેવામાં આવે છે, કારણ કે તેમના સર્જનની કોઈ ચોક્કસ ક્ષણ નથી, સર્જનનો કોઈ ચોક્કસ સ્ત્રોત નથી, તેઓ સ્વયં થકી જ છે. તેથી જ શિવ શબ્દનો અર્થ છે કે તે કે જે નથી. તે કે જે નથી તે કોઈ ચોક્કસ સમયે બનતું નથી, તે કોઈ વસ્તુ થકી બનતું નથી, તેનું અસ્તિત્વ હયાત છે. તો શિવનું અસ્તિત્વ હતું જ. સર્જનહાર બ્રહ્મા આવ્યા અને એમણે સર્જન કરવાની શરૂઆત કરી. આ રીતે વિવિધ ગેલેક્સી, ગ્રહો, જીવ સ્વરૂપો, માનવી બધાનું તેમણે સર્જન કર્યું. સર્જન તેની ગતિવિધિમાં પરોવાયું અને પરમ શાંતિ ધરાવતા શિવે તેમના નેત્ર ખોલ્યા અને સર્જન તરફ દ્રષ્ટિ કરી. સર્જનનું નિરીક્ષણ કરતી સમયે તેમણે જોયું કે લોકો તમામ પ્રકારની સંઘર્ષમય પરિસ્થિતિ, દુઃખ, યાતના, કષ્ટમાંથી પસાર થઈ રહ્યા હતા. અહીં તહીં જરા આમ તો આનંદ અને સુખ પ્રવર્તતા હતા. જ્યારે તેમણે આ જોયું ત્યારે તેમને આ સર્જન પસંદ પડ્યું નહીં. તેમણે આસપાસ દ્રષ્ટિ કરી. ત્યાર પછી તેમણે જોયું કે બ્રહ્માને તેમના આ સર્જન બદલ ભારે ગર્વ થઈ રહ્યો હતો. તેઓ અત્યંત ગર્વ અને આનંદની લાગણીથી તેમના સર્જનને જોઈ રહ્યા હતા. ત્યાર પછી તેમને લાગ્યું કે આ સર્જનને જોવા માટે બે નેત્ર પૂરતા નથી. આથી તેમણે બીજી તરફ જોવા માટે એક મસ્તક મૂક્યું. તેઓ નહોતા ઈચ્છતા કે કંઈ પણ બાકી રહી જાય. ત્યારબાદ એ એક પછી એક મસ્તક મૂકવા લાગ્યા અને એમણે પાંચમું મસ્તક મૂક્યું. કંઈ ખાસ જોવા માટે નહીં, પરંતુ પોતાના અભિમાન માટે તાજની માફક તેઓએ પાંચમું મસ્તક લગાવ્યું. જ્યારે શિવે જોયું કે બ્રહ્મા તેમના આવા કંગાળ સર્જન બદલ અતિશય અભિમાનમાં રાચી રહ્યા છે, ત્યારે શિવનો રોષ ભભૂકી ઉઠ્યો. તેમણે બ્રહ્મા ઉપર હુમલો કર્યો અને તેમનું પાંચમું મસ્તક ખેંચી નાખ્યું. હવે બ્રહ્માને ફક્ત ચાર મસ્તક છે. તેમણે દર્દથી ચીસ પાડીને કહ્યું કે તમે મારી સાથે આવું શા માટે કરી રહ્યા છો? ત્યારે શિવે કહ્યું કે શું તમને શરમ નથી આવતી આવા સર્જન બદલ? સૌ કોઈ દુઃખ વેઠી રહ્યા છે, લોકો તમામ પ્રકારના સંઘર્ષોનો અનુભવ કરી રહ્યા છે, લોકો તમામ પ્રકારના દુઃખ, પીડા અને વ્યથામાંથી પસાર થઈ રહ્યા છે. બ્રહ્માએ કહ્યું, ન તો મેં પીડાનું સર્જન કર્યું છે, ન તો આનંદનું, મેં તો કેવળ સર્જન કર્યું છે. હવે તેમાં કેવી રીતે રહેવું તે તેમના ઉપર છોડી દીધું છે, તે તેમના મનમાં છે. ત્યારે શિવે કહ્યું કે મનનું સર્જન કોણે કર્યું? તે પણ તમારું જ સર્જન છે. બ્રહ્માએ કહ્યું, મન તેના પોતાના કારણો નથી ધરાવતું, તે તો જેમનું તેમ જ ચાલે છે. લોકો તેમાંથી આનંદ ઉત્પન્ન કરી શકે છે અથવા તો દુઃખ ઉત્પન્ન કરી શકે છે. લોકો તેમાંથી વ્યથા જન્માવી શકે છે કે પરમ આનંદ મેળવી શકે છે. ત્યાર પછી શિવ બેસી ગયા અને બ્રહ્માના સર્જન તરફ ધ્યાનથી જોયું, દરેક સજીવનું અવલોકન કર્યું. પછી તેઓ તેમના પોતાના મનને જાણવા ઈચ્છતા હતા. આથી તેમણે આંખો બંધ કરી તેમના પોતાના જ સર્જનના સ્વરૂપ તેમના પોતાના મન તરફ જોવાનું શરૂ કર્યું. જ્યારે એમને સમજાયું, જ્યારે તેમની સભાનતા એક ચોક્કસ સંપૂર્ણતા પર આવી કે વાસ્તવમાં સર્જન કોઈ પણ આરોપણ વિનાનું હોય છે, દરેક વ્યક્તિ તે ઈચ્છે તે બનાવી શકે છે, મન કારણવિહીન છે. જ્યારે તેમને આ સભાનતા આવી ત્યાર પછી તેઓ અતિ આનંદમાં આવી ગયા. એટલા આનંદિત થઈ ઉઠ્યા કે તેઓ નાચવા કૂદવા લાગ્યા. આનંદ અને ભાવાવેશમાં તેમણે નિરંકુશપણે નૃત્ય કર્યું. તેઓ અત્યંત આવેશમાં સંપૂર્ણપણે લીન થઈને નૃત્ય કરી રહ્યા હતા. તેમના શરીરનો પ્રત્યેક કોષ પણ નૃત્ય કરી રહ્યો હતો. ત્યારે અચાનક તેમને ભાન થયું કે આ નૃત્ય જરૂરી નથી. વળી તેમણે જાણ્યું કે નૃત્યની સર્વોચ્ચ કક્ષાએ પરમ શાંતિ હતી. આથી તેઓ તપસ્વીની માફક બેસી ગયા, બિલકુલ હલ્યા વિના, એકદમ સ્થિર. કહેવાય છે કે તે પરમ શાંતિ આ દિવસે આકાર પામી હતી. મહાશિવરાત્રિની રાતે તે સર્જાઈ હતી. પરમ આનંદ હર્ષોન્માદની સ્થિતિમાંથી સંપૂર્ણ વિનાશ અને શાંતિ
આ બે તત્વો વૈકલ્પિક રીતે તેમણે અમલમાં મૂક્યા. આ પ્રતિમાઓ તમે જુઓ છો, ક્યારેક તેઓ નૃત્ય કરે છે અને અત્યંત ઉલ્લાસમાં છે, તો ક્યારેક તેઓ પૂર્ણ શાંતિ ધરાવે છે, જાણે કશું જ અસ્તિત્વ નથી ધરાવતું. જ્યારે આપણે કહીએ છીએ કે શિવ સંહારક છે, ત્યારે સૃષ્ટિના વિનાશના સંદર્ભમાં નથી કહી રહ્યા. તે તમારા પોતાના વિશ્વનો વિનાશ કરવા વિશે છે. તમારું વિશ્વ એ મુખ્યત્વે ભૂતકાળના અનુભવો અને છબીઓનો સંગ્રહ છે. ભૂતકાળ તમારી વિચાર પ્રક્રિયા મારફત વર્તમાનમાં પ્રગટ થઈ રહ્યો છે અને તે તમારી મહેચ્છાની પ્રક્રિયા થકી ભવિષ્ય તરફ આગળ ધપી રહ્યો છે. તમે જેને તમારી મહેચ્છા તરીકે ઓળખો છો તે મુખ્યત્વે ભૂતકાળની અતિશયોક્તિ ધરાવતી આવૃત્તિ છે. આથી ભૂતકાળનો નાશ એ મુખ્ય સ્વરૂપ છે, કારણ કે જો તમે સર્જનની ભવ્યતા જાણવા માંગતા હો તો એ શક્ય છે. ફક્ત અત્યારની વર્તમાનની આ ક્ષણ થકી જ આ એકમાત્ર માર્ગ છે. પૂર્ણ શાંતિમાં ભૂતકાળ નથી હોતો, સંપૂર્ણ ગતિવિધિમાં ભૂતકાળ નથી હોતો. આ બે મૂળભૂત માર્ગ છે જે શિવે સર્જન અને સર્જનના સ્ત્રોતની પ્રાપ્યતા પૂરી પાડવા માટે શોધ્યા હતા.